ફરીથી એકવાર સ્વાગત છે મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં। તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે અહીંથી તમારે પ્રોજેક્ટની પર તમારે મિત્રો ક્લિક કરવાનું છે। અહીંથી તમારે આ બીટમાર્કવાળું સોંગ છે તમને મિત્રો ટેલિગ્રામમાં મળી જશે। તો અહીંથી આવે તમારે શું પ્લસની પર ક્લિક કરવાનું છે। અહીંથી તમારે મીડિયામાં જવાનું છે। અહીંથી તમારે જે ફોટો એડ કરો અહીંથી તમારે ફોટો એડ કરી લેવાનો છે મિત્રો। તો મારો જે ફોટો એડ કરવાનો છે એ ફોટો એડ કરી લઉં છું। તો આ વાળો ફોટો તમને ટેલિગ્રામમાં મળે છે। તો આ ફોટો તમારે એડ કરી લેવાનો છે। હવે તમારે શું કરવાનું છે કે જ્યાં 3 ડોટ છે ને એની પર તમારે મિત્રો ક્લિક કરવાનું છે। અહીંથી તમારે જ્યાં ફિલ કમ રહેશે એ લખેલું છે એની પર તમે ક્લિક કરી ફૂલ સ્ક્રીનમાં ફોટો થઈ જશે। તો હવે તમારે શું કરવાનું કે મૂવી એન્ડ ટ્રાન્સફોર્મ વધારવાનું છે। અહીંથી તમારે કંઈ આ રીતે ફોટાને વચ્ચે મીડિયામાં સેટ કરી દેવાનો છે। હવે તમારે શું સ્ટાર્ટિંગ આ લાસ્ટમાં જતું છે ફોટાની પર ક્લિક કરીને તમે ફોટાને લાસ્ટ સુધી ખેંચી લેવાનો છે મિત્રો બરાબર। તો અહીંથી તમે આ થોડું ટપકું જોઈશે તો મેં કે કારણે રાખ્યું છે કે તમને ધ્યાનથી તમને સમજી શકો અને તમને હું જે જગ્યાએ ટચ કરું તમને સમજી શકો તો બરાબર મિત્રો। તો અહીંથી હવે તમે જ્યાં યારો દેખાય છે એની પર તમે ક્લિક કરવાનું છે। બીટમાર્ક ઉપર તમે આવી જશો ફોટાની પર ક્લિક કરવાનું છે। આ સોરી મિત્રો બીટમાર્ક ગાયબ થઈ ગયું છે તો પાછળ લઈ જશો તો મારે તો આ વચ્ચે ઓપ્શન છે ને એની પર તમે ક્લિક કરી ફોટાને કટ કરી દેવાનું છે। પછી તે કરી પછીથી ફોટા પર ક્લિક કરી તમારે બધાની રીતે ફોટાને કટ કરી દેવાનું છે। તો હું ફટાફટ મિત્રો કટ કરી દઉં છું બરાબર। તો મેં મિત્રો કટ કરી દઉં તમે જોઈ શકો છો। તો હવે તમારે શું કરવાનું છે કે આપણે એફેક્ટ એડ કરવાનું છે તે એની માટે તમારે બહાર નીકળવાનું છે બરાબર। અહીંથી તમારે જે એફેક્ટ છે તમને ટેલિગ્રામમાં મળે છે। તો આ એફેક્ટને તમારે કોપી કરવાનું છે। કોપી કરવા માટે તમારે ફોટાની પર ક્લિક કરી એફેક્ટમાં જવાનું છે। તમે જ્યાં 3 ડોટ દેખાય છે ને એની ઉપર ક્લિક કરી એથી તમારે કોપી એફેક્ટ કરી લેવાનું છે। પછી બહાર નીકળી જવાનું છે। બહાર નીકળ્યા પછી તમારે એ પ્રોજેક્ટની પર ક્લિક કરવાનું છે મિત્રો। હવે તમે શું કરવાનું છે કે અહીંથી બધા જ ફોટા પર તમારે પેસ્ટ કરી દેવાનું છે બરાબર એફેક્ટ। તો તમે જોશો તો પછી એ પ્રોજેક્ટ રીતે તમે કોપી કરે છે એ રીતે તમારે પેસ્ટ કરવાનું છે। 3 ડોટ પર ક્લિક કરી પેસ્ટ એફેક્ટ અહીંથી ફટાફટ બધા ફોટા પર હું જે એફેક્ટ છે પેસ્ટ કરી દઉં છું। વિડીયો થોડો કટ કરું છું મિત્રો। તો અહીંથી તમે જોશો કે બધા પર એફેક્ટ એડ કરી લીધો છે। તો હવે તમે શું કરશો કે પ્લસની પર ક્લિક કરીને અહીંથી તમારે મીડિયામાં જઈને તમારે અહીંથી એક ફ્રેમ લેવાની છે। ફ્રેમ તમને ટેલિગ્રામમાં મળી જશે વાળી ફ્રેમને તમારે લેવાની છે બરાબર। તો અહીંથી તમારે મૂવી એન્ડ ટ્રાન્સફોર્મ જઈને તમારે કંઈક આ રીતે તમારે વચ્ચે સેટ કરી દેવાની છે। હવે તમે શું લાસ્ટમાં તો લાસ્ટમાં જ્યાં પછી તમારે અહીંથી આ ફ્રેમને કહીને ઠેઠ સુધી ખેંચી લેવાની છે। હવે તમે શું કરશો કે પ્લસની પર ક્લિક કરવાનું છે। અહીંથી તમારે બોક્સ લેવાનું છે। બોક્સ લીધા પછી તમારે 3 ડોટ પર ક્લિક કરી ફિલ કમ્પ્રેસર એ લખેલું છે એની પર તમારે ક્લિક કરવાનું છે। કલરમાં જવાનું છે ત્યાં બીજા નંબરવાળો ઓપ્શન છે એની પર તમે ક્લિક કરી તમને આ જે 2 વાળા બોક્સ દેખાય છે એની પર તમે જે પહેલું બોક્સ એની પર ક્લિક કરી તમારે આ વચ્ચે ઓપ્શન જોવા મળે છે એની પર ક્લિક કરી તમારે આ ટપકોને કંઈ અહીંથી નીચે ખેંચીનો છે। હવે તમે જે બીજો બોક્સ છે એની પર તમારે ક્લિક કરવાનું છે। અહીંથી તમે જ્યાં આ વાળો જે પીળાની નીચે જે કલર છે ને આ વાળો કલર એની પર તમે ક્લિક કરીને આ કલર લેવાનો છે। હવે તમે થોડુંક આગળ જવાનું છે તમારે અહીંથી આ કલર છે ને બરાબર સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે બરાબર મિત્રો। હવે તમે શું કરવાનું છે કે તમારે આ જે દેખાય છે ને એમ કે તમારે ક્લિક કરી રાખવાનું છે। ક્લિક કર્યા પછી તમારે કંઈ આને આ રીતે ખેંચવાનું તો આપણે જે દિલ છે બરાબર દેખાશે। તો હવે તમે શું કરવાનું છે કે અહીંથી એ બોર્ડરને પણ ઠેઠ સુધી ખેંચી લેવાનું છે। હા તમે આ જે સાઈડે મૂકો તો એને આ બોર્ડરને પણ ઠેઠ સુધી ખેંચી લેવાનું છે બેને પણ। હવે તમે શું કરશો કે પ્લસની પર ક્લિક કરવાનું છે અહીંથી મીડિયામાં જઈને તમારે આ પીએનજી લેવાનું છે બરાબર। હવે તમારે મૂવી એન્ડ ટ્રાન્સફોર્મ જવાનું છે અહીંથી તમારે આ પીએનજીને છે ને બરાબર તમારે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે મિત્રો। તમે જોઈ શકો છો આ રીતે તમે સેટ કરીને પછી તમારે લાસ્ટમાં આવી જવાનું છે। લાસ્ટમાં આવીને પછી તમારે એને પણ ખેંચી લેવાનું છે। હવે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે। હવે તમે શું પ્લસની પર ક્લિક કરવાનું છે અહીંથી તમારે એક બોક્સ લેવાનું છે। બોક્સ લીધા પછી તમારે ઓની પર ક્લિક કરવાનું છે। ફિલ કમ્પ્રેસર એ કરી દેવાનું છે ફૂલ સ્ક્રીનમાં। અહીંથી તમારે કલરમાં જઈને અહીંથી તમારે બ્લેક કલર રાખવાનો છે। હવે તમે શું કરશો કે એફેક્ટમાં જઈને એડ ઇફેક્ટમાં જવાનું છે બરાબર। તમારે આ જે આ વાળો દેખાય છે ઓપ્શન એની પર તમારે ક્લિક કરીને આ વાળો જે એફેક્ટ છે ને આ વાળો એફેક્ટ એ એફેક્ટને તમારે લેવાનો છે। અહીંથી તમારે સ્ટાન્ડર્ડ સેટિંગ તમારે આ શું કરશે સૌ નીચે સ્ક્રોલ કરવાનું છે અને તમારે કંઈક આ રીતે નાનું કરવાનું છે। અને આ તમારે જે ફેડર લખેલું છે ને એને કંઈક આ રીતે તમારે 4% કરી લેવાનું છે મિત્રો બરાબર। 4% કરી લો છું। હવે તમારે જ્યાં વચ્ચે ઓપ્શન છે એની પર તમારે ક્લિક કરવાનું છે। અહીંથી તમારે જ્યાં પ્લસ દેખાય તેની પ્લસની પર તમારે ક્લિક કરવાનું છે તો માઇનસ થઈ જશે। તમે લાસ્ટમાં આવવાનું છો મિત્રો। લાસ્ટમાં આવ્યા પછી તમારે પ્લસ ક્લિક કરીને અહીંથી તમારે કંઈક આ રીતે તમારે એટલું કરવાનું છે બરાબર મિત્રો। તો અહીંથી તમારે આ 200 કરી લેવાનું છે મિત્રો। હવે તમારે લાસ્ટમાં આવી જવાનું છે તમે સ્પીડવાળો જે ઓપ્શન છે ને એની પર તમારે ક્લિક કરવાનું છે। અહીંથી તમે જે આ ઓપ્શન જોવા મળે છે ને એ ઓપ્શન પર ક્લિક કરશે તો ઠેઠ સુધી આવી જશે મિત્રો બરાબર। તો હવે તમારે શું કરવાનું છે કે બ્લેન્ડિંગ અને ઓપોસિટીમાં જવાનું છે। તમને જે બીજા નંબર ઓપ્શન દેખાશે એની પર તમે ક્લિક કરી અહીંથી તમારે આ સ્ક્રીન પર ક્લિક કરી દેવાનું છે બરાબર। તો અહીંથી આપણું સ્ટેટસ છે પૂરું તૈયાર થઈ ગયું છે બરાબર મિત્રો। મેં લોગો મૂકી દઈશ। તો હવે તમારે સેવ કરવા માટે તમને જ્યાં સેટિંગનું જો ત્યાં એરો દેખાય છે એરા પર તમારે ક્લિક કરશો સોરી મિત્રો। તો એરાની પર તમે ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે
વિડીયો એક્સપોર્ટ થાય છે ત્યાં સુધી તમે લાઈક નહીં કરો તો લાઈક કરી દો, શેર સબસ્ક્રાઈબ કરી દો અને ટેલિગ્રામમાં જોઈન કરી દો, કારણ કે બધું મટીરિયલ તમને ટેલિગ્રામમાં મળી જશે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દો જલ્દીથી. ઇન્સ્ટાગ્રામમાં મને તમે એક કે ફોલો કરાવી દો તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય મિત્રો.